તો વાત કરીએ લીંબડીની, તો લીંબડીમાં બાવળમાં અચાનક જ આગ લાગવાનો બનાવ બન્યો છે, જ્યાં ખોડિયાર નગર પાસે ઉગેલ જે બાવળમાં આગ લાગવાનું જે કારણ હજી અકબંધ છે, ત્યારે લીંબડી નગરપાલિકા ફાયરની ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી, જ્યાં ફાયરની ટીમે આગ ઉપર કાબૂ મેળવ્યો છે. અને જીબીમાં રજૂઆત કરી હતી કે તમે જે કઈ વાયર નીચે જે કઈ આવતું હોય અડચણરૂપ એ બધું તમે સાફસૂફ કરાવો, પણ કરવામાં આવેલું નથી. આ જે બીજો બનાવ બન્યો આ ત્યાર પછી, અને આની પહેલા જયારે આ જે પીડબ્લ્યુડી ઓફિસની જગ્યા છે ને અહીંયા પણ ટીસી પાસે મોટી જબર આગ લાગી હતી, બધાને ખબર. આગ લાગવાનું મુખ્ય કારણ એક જ છે કે આ જે વાયર ભેગા થાય છે એની આરે આ જે જાડી છે, જાડીના બધા તણખા બધા અડે છે, એના કારણે અર્થિંગના ટીગારાથી આ રહ્યું શોર્ટ સર્કિટ. ડીબી વાળા એ કીધું કે તમે અહીંયા આપણે પીડબ્લ્યુ ની આરએમબી ની ઓફિસમાં ફરિયાદ કરો. આરએમબી વાળા કે અમારામાં આવતું નથી, અમારે જવું ક્યાં, આમાં કઈ ખબર નથી પડતી. નગરપાલિકા વાળા તો જાણે કોઈ આવતા જ નથી સીધી રીતે. આની પહેલા એમને વોર્ડના સભ્યને રજૂઆત કરી હતી, તમે આવો અને આ સ્થાનિક જે સાફ સફાઈની સમસ્યા છે, આ તીખારા થાય છે, કોઈને તકલીફ થાય, કોઈને જાનહાની થાય, આ તો ઠીક છે દિવસે છે એટલે ધ્યાન ગયું આજુબાજુ વાળાનું, એટલે પાણી છાંટ્યું ને પછી આ લાઈવ બોમ્બો આવ્યો એટલે અત્યારે ઓલવાણી. વારંવાર શોર્ટ સર્કિટના કારણે આગ લાગે બાવળમાં, અને આ આગ રહી ને એ ક્યારે શું સ્વરૂપ લે એનું કાંઈ નક્કી નહીં, એટલે આ તાત્કાલિક જીબી અથવા નગરપાલિકાને આનું સોલ્યુશન કરવું જરૂરી છે. અને મારા ઘર પાસે જર્જરિત થાંભલો 2 વર્ષથી અરજી આપી છે, 3 વખત અરજી આપી છે, હજી બદલાવવામાં આવતો નથી થાંભલો. જીબી વાળાને